મારે ભણતો હતો અને ત્યાંથી કોઈને પણ કીધા વગર તે ચાલી નીકળે છે. આ બાબતે ત્યારથી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવી છે. ત્યારથી પોલીસ સ્ટેશન લેવલે અલગ અલગ 7 ટીમો બનાવવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લાની એસીપી એસઓજી એમના બધા કામો મૂકી પાર્કને ગોઠવવામાં લાગી પડી છે. હવે માઇનર માઇનર બાબતોમાં આદર્શવાસી શાળામાં સુવાઈ ગયો કે પહેલાં એના મામાની ઘરે ગયો હતો ત્યારે સુધી. આ ઉપરાંત આપણા ઇવન જે ભચાઉ તાલુકો છે એના તમામ વાડી વિસ્તાર તમામ વસ્તીની આપણે શોધ કરવાની કામગીરી ચાલુ છે. તો આટલા સિનિયર અધિકારીઓ જ્યારે આ તપાસમાં જોડાયા છે ત્યારે અમે તમામને આશ્વાસન આપીએ છીએ કે અમે અમારા તરફથી 1% પણ લેપ્સ નહીં થાય. અમે અમારા 100% આપીને માર્ગને કરવાનો પ્રયત્ન કરીશું. તમે લોકો ખાલી અમને થોડો સહકાર આપો. તમારો સમાજ એટલો મોટો છે તો ક્યાંય કોઈ રિલેટિવના ઘરે વયો ગયો હોય ત્યાં તમારા ધ્યાન બહાર એના કોઈ સગાવાલાએ એને આશરો આપ્યો હોય એવું નથી ને. એટલે તમે લોકો પણ અમને સહકાર આપો અને અમારા તરફથી જો તમને સહકાર ના મળતો હોય કે અમારા કોઈ અધિકારી તમને સહકાર ના આપતા હોય તો અમે તમે અમને જણાવો. બાકી અમે પાર્કને ગોતવામાં એક પણ કચાસ રાખશું નહીં. અને તમે જોઈ લેજો તમારા દરેક ગામોમાં પાર્કને ગોતવા માટે પોલીસ આવી જશે વાડી એ વિસ્તારમાં તમામ જગ્યાએ. તો તમે લોકો પણ અમને સહકાર આપો અને પાર્કને ગોતવામાં અમારી મદદ કરો અને અમે પણ તમને એટલો જ સહકાર આપીશું. આ સિવાય તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને પૂછો. સર, પ્રશ્ન અમારી સમાજને બધાને પૂછા કરી તો બધાનો એક ઈમ થાય છે કે અમને પોલીસ દ્વારા એક સમય આપવામાં આવે કે ભાઈ 24 કલાકમાં અમે શોધી આપવું કે એક સમય આપવામાં આવે અને આ જે પાકને શોધવા માટે આખી એની સીટની રચના કરવામાં આવે તમારી અંડરમાં તમારા અધ્યક્ષસ્થાનમાં સીટની રચના કરવામાં આવે અને એનો સમય આપવામાં આવે કે આટલા દિવસમાં અમે શોધી લેશું. અમને ખબર છે કે પોલીસ ભગવાન નથી કે એને બધી ખબર પડશે પણ એક સમાજને આશ્વાસન થાય કે ભાઈ પોલીસ દ્વારા અમને આટલો સમય આપવામાં આવ્યો છે તો અમે પણ સમાજને કહી શકીએ કે ભાઈ પોલીસ ઉપર ભરોસો રાખીએ અને આપણે આપણી જગ્યાએ અહીંયાથી છોડી કરી અને એક દિવસ કે બે દિવસ કે 24 કલાકનો જે તમે સમય આપતા હો તે તો અમે પછી એ રીતે સમાજને વાત કરી શકીએ. વાત સાચી ને ભાઈ? બરાબર છે. જો સાહેબ આપણે સમય આપે તો આપણે એનો સાહેબ પોલીસ ઉપર આપણે ભરોસો રાખવો છે ને અને અધિકારી ઉપર કે એ સીટની એક રચના કરવામાં આવે એમના અંડરમાં અને એની એમને અંડરમાં જ આખી ટીમ બનાવવામાં આવે. બરાબર, કારણ કે સ્વાભાવિક છે કે સાહેબે જે રીતે વાત કરી કે આપણે બધા અહીંયા આગળ છીએ આખી સમાજ અહીંયા આગળ બેઠી છે ત્યારે પોલીસ પણ પોતાનું કામ નથી કરી શકતી ક્યાંક ને ક્યાંક. એ પણ અંદર એમને સ્ટેન્ડ બાય બેસવું પડે. એટલે જો આપણે એમને સહકાર આપશું તો એ આપ વધુ કામ કરી શકશે એવું સાહેબનું એવું કહેવાનું થતું હતું. હવે હું તમને આ બાબતથી એમ કહેવા માગું છું કે તમારે અહીંયા બેસવું હોય તો બેસો, અમને કોઈ વાંધો નથી. અમે તો અમારું કામ કરવાના જ છીએ. અને બીજી વાત, સમય નહીં લઈ તો પાર્સ અત્યારે મળતો હશે ને કલાક પછી તો અમે 24 કલાક નહીં થવા દઈએ. તમે સમયની ઉપાધિ ના કરો, તમે સમયની ચિંતા ના કરો. અમે અમારા તરફથી કોઈ લેપ્સ હોય તો અમને કહો. જો પાર્સ અત્યારે મળતો હશે ને તો કાલ નહીં થવા દઈએ. અમે શું શું કરી રહ્યા છીએ એ હું તમને બધાને સમજાવું, કારણ કે દરેક ને સમજાવવું. આજે ચર્ચા કોઈ અંત નથી, ચર્ચા પૂરી કરીએ અને જે તમારા આગેવાનો છે અંદર આવો, હું તમને બતાવી દઉં અમે તપાસ કરી. આ સિવાય તમને કોઈ સજેશન હોય તો તમે એ પણ આપો. બરાબર, સૌને નમસ્કાર. જઈ આપણા સોલંકી વસરામભાઈ જે ચેરમેન છે સામાજિક ન્યાય સમિતિના, એમને ડીવાયસપી સાહેબને એક પત્ર લખીને કીધું છે કે એની તાત્કાલિક શોધ કરવામાં આવે. કે જય ભારત સાથે જણાવ્યું કે આદર્શ નિવાસી શાળા કબરાઉ મુકામે થી 14 વર્ષનો બાળક નામે પાર્થ રૂપેશભાઈ મકવાણા તારીખ 6ના સવારના શાળામાંથી 10:30 વાગ્યે ગુમ થયેલ છે, જેની ગુમસુદ્ધાની નોંધ અને ફરિયાદ તારીખ 6ના કરેલ છે, જેને આજે 6 દિવસથી વધુ હોવા છતાં એનો પતો મળેલ નથી.
તો આપ સાહેબશ્રીને નંબર અપીલ છે કે તાત્કાલિક ધોરણે શોધખોળ કરી તેના માતા પિતાને મળી જાય એવી અમારી નમ્ર વિનંતી છે. અગર 5 દિવસ સુધી બાળકનો પતો નથી મળતો તો હું સોલંકી વસ્ત્રામ આલાભાઈ તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન ભચાઉ તરીકે ભચાઉ તાલુકાના 72 ગામના ન્યાય સમિતિના ચેરમેન સાથે આગામી 17 તારીખના કલેક્ટર કચેરીની સામે ધરણા ઉપર બેસશે. વસરામભાઈ, આપણે આપણે માલિક પાસે પણ એવું કરીએ છીએ અને પોલીસ ઉપર પણ આપણે ભરોસો છે કે કદાચ 17 તારીખ નહીં થાય તો એનાથી વધુ કદાચ કલાક કે 1.5 કલાકમાં કે આજ સાંજ સુધીમાં સાહેબનો એવો પ્રયત્ન છે કે દીકરો આપણો મળી જાય, એટલે કદાચ એ જરૂર નહીં પડે. પણ વસરામભાઈની સમાજ સાથેની લાગણી છે અને એમને જે સાહેબને આપ્યો છે એ આપ બધા સામે